हाय गाइस, आज આપણે વોશિંગ મશીનનું અનબોક્સિંગ કરીએ છીએ। તો તમે વિડીયોમાં લાઈવ બન્યા રહેજો એન્ડ થકી। કમ્પ્લીટ બોક્સ ઓપન કરીને આપણે જોઈએ। ઓલરેડી કમ્પ્લીટ બોક્સ ઓપન કરી નાખ્યું છે આપણે। અને આપણે એના ફીચર પણ જોઈશું। વોશિંગ મશીન આપણે ચાલુ કરીને જોઈશું। ઓકે, આપણે ટેસ્ટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે। તો જય માતાજી, જય દ્વારકાજી। વિડીયો જોવા બદલ આભાર।